હલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે હું લાવી છું ગુજરાતી ફેમસ એવા મેથીના મુઠિયાની રેસીપી, જે બનાવવામાં ખૂબ સરળ અને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. અહીંયા મેં મુઠિયા બનાવવા માટે બેકિંગ પાવડર કે સોડાનો ઉપયોગ કર્યો નથી, તો પણ એકદમ પોચા અને રૂ જેવા સોફ્ટ એવા મેથીના મુઠિયા બનશે. તો ચાલો બનાવીએ મેથીના મુઠિયા. તો અહીંયા મેં એક તાસ લીધી છે, તેમાં 300 ગ્રામ જેટલો ઘઉંનો કોકરો લોટ લીધો છે. 1 બાઉલ ચણાનો લોટ એડ કરીશું. એમાં 1 ચમચી કાશ્મીરી મરચું નાખીશું, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું, 5 ચમચી જેટલો ગરમ મસાલો, પછી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. પછી તેમાં 3 ચમચી ખાંડ અને લીંબુનો રસ એડ કરીશું. પછી એમાં 3 ચમચા જેટલું તેલ નાખીશું. પછી તેને લોટ સાથે બરોબર મિક્સ કરી દેવાનું. મુઠિયામાં તેલનું મોરણ વધુ નાખવાનું, જેથી કરીને મેથીના મુઠિયા પોચા રૂ જેવા બને અને ખાવામાં ખૂબ સરસ લાગે. પછી 1 બાઉલ જેટલી ચોખ્ખા પાણીથી ધોઈને સમારેલી મેથીની ભાજી એડ કરીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી મેથીને ભાજીને લોટ સાથે મિક્સ કરી દેવાનું. અત્યારે શિયાળામાં લીલી તાજી મેથી ખૂબ પ્રમાણમાં આવતી હોવાથી મેં અહીંયા મેથીની ભાજીનો ઉપયોગ વધુ કર્યો છે. ભાજી વધુ નાખવાથી આપણા મુઠિયાનો સ્વાદ સરસ આવે અને મુઠિયા પણ સરસ સોફ્ટ બને છે. મુઠિયામાં મેથીનું પ્રમાણ વધુ રાખવાથી ખાવામાં હેલ્ધી અને ટેસ્ટી લાગે છે. હવે મુઠિયાને વારવા માટે લોટમાં થોડું પાણી રેડીશું. લોટને બહુ કડક નહીં અને બહુ ઢીલો પણ નહીં. મુઠિયા વરે એવો લોટ બાંધીને તૈયાર કરવાનો, જેથી કરીને મુઠિયા વારતી વખતે હાથમાં ચોંટે નહીં. તો અહીંયા મેં લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. પછી એક કાણાવાળી ચાળણી લઈશું. ચાળણીમાં તેલ લગાડી દઈશું. મુઠિયા વારવા માટે હાથમાં તેલ લગાડીશું. પછી આવી રીતે બધા મુઠિયા વારીને ચાળણીમાં મૂકી દેવાના. પછી મેં અહીંયા એક મોટી તપેલી ગરમ કરવા મૂકી છે. તેમાં 4 ગ્લાસ પાણી નાખીશું. પાણી ગરમ થઈ ગયા પછી તેની ઉપર મુઠિયાની ચાળણી મૂકી દઈશું. પછી મુઠિયાને બાફવા માટે ઢાંકણ ઢાંકી દઈશું.
પછી 20 થી 25 મિનિટ સુધી મુઠિયાને ચડવા દઈશું. 25 મિનિટ થઈ ગયા પછી ઢાંકણ ખોલીને જોઈશું તો આપણા મુઠિયા ચડીને રેડી થઈ ગયા છે. પછી તેને 5 મિનિટ સુધી ઠંડા પડવા દઈશું. ઠંડા પડી ગયા પછી મુઠિયાને કાપા પાડી દઈશું. હવે એક કઢાઈ લઈશું. કઢાઈને ગરમ કરવા મૂકીશું. તેમાં 2 ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી 2 ચમચી રાઈ નાખીશું. મુઠિયામાં રાઈને ચડિયાતી નાખવાથી મુઠિયાનો સ્વાદ બહુ સરસ આવે છે, એટલે મુઠિયામાં રાઈનું પ્રમાણ વધુ રાખવાનું. પછી તેમાં થોડી હિંગ એડ કરીશું. પછી થોડા લીમડાના પત્તા નાખીશું. પછી 2 ચમચી તલ નાખીશું. પછી મુઠિયા એડ કરી દઈશું. પછી બરોબર હલાવી દઈશું. આપણા મુઠિયા ખાવા માટે બનીને રેડી થઈ ગયા છે. પછી તેની ઉપર લીલી તાજી કોથમીર નાખીશું. હવે આ ગરમા ગરમ મેથીના મુઠિયાને લીલી ચટણી સાથે કે સોસ સાથે કે ચા સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારા મેથીના મુઠિયાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.